હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગીતાની રસોઈમાં। તો આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું મઠિયાની રેસિપી। એ પાતળા મઠિયા દિવાળીમાં આપણે બનાવતા હોઈએ છીએ। તો કેવી રીતે બનાવવા? તો સૌપ્રથમ તો આપણે પાણી ગરમ કરી લેવાનું છે। તો અહીંયા આપણે 1.5 કપ પાણી લેવાનું છે। તો અહીંયા આપણે 500 ગ્રામ મઠિયા બનાવવાના છે। તો 500 ગ્રામ માટે આપણે 1.5 કપ પાણી લીધું છે અને સાથે આપણે 100 ગ્રામ જેટલી ખાંડ લઈ લેવાની છે। તો ખાંડ તમારા ટેસ્ટ મુજબ તમે મીઠું ઓછા વધતું તમે કરી શકો છો। અને મીઠામાં આપણે 1 ચમચી મીઠું લઈશું અને આપણે પાપડ ખાર લીધો છે 1 ચમચી આપણે પાપડ ખાર લઈશું। તો તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એના તમારે સ્વાદ અનુસાર લેવું। તો અહીંયા આપણે 500 ગ્રામના માપથી આપણે આ રીતે બનાવીએ છીએ। તો 1.5 કપ પાણીમાં આપણે 1 ચમચી મીઠું અને 1 ચમચી પાપડ ખાર લીધો છે। હવે આપણે આ પાણીને ગરમ કરવાનું છે। પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે ખાંડ જે ઓગળે ત્યાં સુધી જ આપણે એને ગરમ કરવાનું છે। તો હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, ખાંડ પણ આપણી ઓગળી ગઈ છે। તો ચાલો હવે આપણે મઠિયાનો લોટ બાંધી લઈએ। તો મઠિયાનો લોટ બાંધવા માટે આવું ઊંડું વાસણ લેવું। એમાં મેં 2 વાટકી આપણે મઠિયાનો લોટ લઈ લીધો છે અને 1 વાટકી આપણે અડદનો લોટ લીધો છે। તો અહીંયા આપણે 1 ભાગ આપણે અડદનો લીધો છે અને 2 ભાગ આપણે મઠિયાના લોટ। તો લોટ ઉમેરી અને હવે એની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું, એટલે કે આપણા મઠિયા એકદમ સોફ્ટ બને। અને સાથે ઉમેરી દઈશું અજમો। અજમાને આ રીતે આપણે થોડો મસળીને લઈ લઈશું, એટલે ટેસ્ટ તો ખૂબ જ સરસ લાગે। તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો છો। અને પછી આપણે જે લીલા મરચાંની પેસ્ટ લીધી છે। ઘણા બધા તો સૂકો પાવડર જે તીખા મરચાંનો આવતો હોય છે એ ઉમેરતા હોય છે, પણ અહીંયા આપણે મને એ પસંદ નથી। ગળામાં તીખાશ બહુ લાગતી હોય છે મારા ઘરમાં, એટલે હું લીલા મરચાંની પેસ્ટ લઈ લઉં છું। અને હવે આપણે પાણી ગરમ લઈ લઈશું, જે બહુ જ ગરમ નથી, ઠંડુ થઈ ગયું છે, સહેજ ઉફાળું હોય એ રીતે તમારે એનું લેવું। અને પછી લોટ આપણે એમાં જેટલું પાણી આવે એટલું તમારે, અને બહુ કઠણ જ લોટ રાખવાનો છે અને ઢીલો ન થઈ જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવું। બહુ કઠણ લોટ બાંધવાનો અને પછી એને આપણે ખેંચવાનો છે। તો આજે આપણે બનાવીશું મઠિયા એકદમ ટીપ્યા વગર અને ટીપવાની ઝંઝટ વગર। તો આ લોટ કેવી રીતે તૈયાર કરવો એ તમે જોજો। તો અહીંયા આપણે લોટ ખાલી ભેગો જ કરી દેવાનો છે, આ રીતે જોઈ શકો છો। તો અહીંયા આપણે જેટલો આ રીતે તમારે થાય, બહુ ઓછું પાણી આ તમારે ઉપયોગમાં લેવાનું છે અને ઢીલો આપણે બિલકુલ નથી રાખવાનો, એને આપણે ખેંચીને ઢીલો કરી દેવાનો છે। તો અહીંયા તમે જોઈ શકો છો પાણી અડધા કપ જેટલું બચી ગયું છે। અહીંયા 1 કપની પાણીની જરૂર પડી છે। અને હવે લોટને આપણે 2 ભાગમાં આ રીતે કટ કરી લીધો છે, તમે જોઈ શકો છો। તો હું એ બીજા લોટને આપણે ઢાંકી દઈશ અને એક લોટને આપણે આ રીતે તમે જોઈ શકો છો। અત્યારે તો હું અડધા જ તૂટી જાય છે અને એને આપણે ખેંચીને એકદમ ઢીલો કરી દેવાનો છે। ઢીલો એટલો કરવાનો કે આપણે એકદમ ચીકણો રબર જેવો થઈ જાય ત્યાં સુધી એને આપણે ખેંચવાનો છે। ખેંચીને આપણે એને એકદમ ઢીલો કરી દેવાનો છે, એટલે કે આપણે જ્યારે રબર જેવો બનાવીએ એવો થઈ જવો જોઈએ। તો જ તમારા મઠિયા એકદમ તમારે જેટલા પતલા વણવા હશે ને એટલા પતલા તમે વણી શકશો। અને જો તમારે એને ટીપવું હોય તો પણ તમે એને ટીપી શકો છો। તો આ રીતે તમે એને ખેંચીને એકદમ તમે સ્મૂથ આપણે એને બનાવી દઈશું। તો આ રીતે આપણે લગાતાર હું એને 15-20 મિનિટ સુધી એને આપણે ખેંચતા રહેવાનું છે, તો જ તમારો લોટનો કલર ચેન્જ થશે અને લોટ તમારો એટલો સરસ બનશે ને કે લોટ પણ તમારે જ્યારે જેટલા મઠિયા તમે પતલા વણશો એટલા તમારા વણાશે અને ખેંચાશે। તો આ રીતે એને આપણે ખેંચીને એકદમ લૂઝ કરી દેવાનો છે। તો જોઈ શકો છો લોટ અહીંયા જોઈ શકો છો કેટલું ખેંચાય છે આ રીતે। તો આ રીતે લોટ આપણે એનો બનાવવાનો છે, જોઈ શકો છો। તો હવે આપણે હું તમને બતાવું છું, ફરી પાછું જોઈ શકો છો। અને હવે આપણે આ લોટ અને બીજો લોટ હું તમને બતાવું છું। તો કલર પણ કેટલો ચેન્જ થઈ ગયો છે, એકદમ વ્હાઈટ થઈ ગયો છે। તો હવે આ રીતે આ લોટને પણ આપણે ખેંચી લેવાનો છે અને પછી આપણે એના ગુલ્લા બનાવી લઈશું। તો લોટ આપણે આ રીતે બધા લોટ ખેંચાઈ ગયા છે અને સરસ રીતે
સ્મૂથ થઈ ગયો છે, જોઈ શકો છો. આ લોટને પણ આપણે આ રીતે ખેંચી લેવાનો છે અને સરસ રીતે એકદમ રબર જેવો થઈ ગયો છે, જોઈ શકો છો. છે ને મિત્રો ટીપવાની ઝંઝટ વગર. તો તમે ના ટીપો તો પણ આ રીતે તમે એના હાથથી પણ લૂઝ કરી શકો છો. અને હવે આપણે થોડો લોટ તોડી અને એના રોલ બનાવી લેવાનો છે. એકદમ પતલો રોલ આપણે કરી લઈશું અને જે સાઈઝના તમારે એના ગુલ્લા જોતા હોય એ સાઈઝના તમારે લુવા કરી લેવા. પછી આપણે મઠિયાને એકદમ પતલા એવા વણી લેવાના છે. તો જોઈ શકો છો ને હવે આપણે આ રીતે એકદમ લીસો એવો રોલ બનાવી લીધો છે અને કેટલો કઠણ લોટ હતો ને કેટલો લૂઝ થઈ ગયો છે. તો જે સાઈઝ તમારે જોતી હોય નાના મોટા એ રીતે તમારે એના ગુલા આપણે કરી લઈશું. સરસ, તો હું તમને હમણાં બતાવું છું. તો આ સાઈઝથી તમારે એના બનાવી લેવા બધા. અને આપણે આ રીતે બધા જ રોલ આપણે એના કટ કરી લઈશું ગુલ્લા. અને પછી હું તમને બતાવું છું વણીને કે કેટલા આપણે એકદમ પતલા વણીશું. તો આ રીતે આપણે ગુલ્લા બધા કટ કરી લીધા છે. ગુલ્લા એકબીજાને ચોંટી ન જાય એટલે એમાં આપણે તેલ ઉમેરી દીધું છે. અને આ રીતે એના હવે થોડા ગુલ્લા લઈને આપણે બીજા ઢાંકી દેવાના છે. તો આ રીતે જેટલા આપણે આટલા વણીને હું તમને બતાવું છું. તો હવે આપણે એને આ રીતે જોઈ શકો છો. પાટલી વેલણ પર આપણે લઈ લઈશું. તમે જે માર્બલને હોય તો એની પર તમે વણી શકો છો. તમે પ્લેટફોર્મ પર પણ વણી શકો છો. તો આ રીતે એકદમ પતલી તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે આપણે બધા પતલા વણી લેવા. અને હું તમને બીજો પણ તમને વણીને બતાવું છું. તો સેમ આપણે જે અગાઉ વણ્યા એ રીતે તમારે એને વણી લેવાના છે. તો તમે થોડો કોરો લોટ પણ લગાવીને, જો તમને એમ ના ફાવતું હોય તો તમે કોરો લોટ લગાવીને પણ તમે વણી શકો છો આ રીતે. અને બાકી તમે તેલ લગાડીને પણ તમે એને વણી શકો છો. તો છે ને મિત્રો એકદમ વણાઈ જાય છે અને આપણું પાપડ જેવો એકદમ પતલો તૈયાર થાય છે. તો આ રીતે ઘરે પાતળા મઠિયા વણવા બહુ જ ઈઝી છે. એકદમ તમે પાતળા બનાવી શકશો. તો છે ને ફરી પાછો હું તમને ગુલ્લો લઈને ફરી વણીને બતાવું છું. તો આ લોટ વગર વણું છું તો પણ એકદમ વણાઈ જાય છે અને ચોંટતો પણ નથી. તો આ રીતે જો તમે લોટને ખેંચશો ને અને એકદમ રબર જેવો બનાવશો તો તમે જેટલો મઠિયો તમારે પતલો કરવો હશે ને એટલો તમે મઠિયો તમે એકદમ પતલો કરી શકશો. તમે પેપરથી પણ પતલો કરી શકશો. અને આ રીતે જોઈ શકો છો એટલો એકદમ જ સરસ આપણો પતલો પાપડ જેવો થઈ જાય છે. અને છે ને એકદમ વણવો પણ એકદમ ઝડપી વણાઈ જાય એવો છે. જો તમે ઢીલો લોટ રાખશો અને પછી તમે એને ખેંચીને પતલો કરશો તો તમારા મઠિયા સારા નહીં વણે. તો આ રીતે તમે જોઈ શકો છો. જો તમે બહારથી લાવતા હશો તો પણ તમે ભૂલી. અને મઠિયા બનાવવા બહુ ઈઝી છે અને કોઈ ઝંઝટ વગરનું કામ નથી. મઠિયા બનાવવા ખૂબ સહેલા છે. ઘણા બધા એવું કહેતા મઠિયા એ બનાવો કોઈ સહેલી વાત નથી, પણ મઠિયા બનાવવા ખૂબ જ સહેલી વાત છે. તો હવે આપણે આ રીતે જોઈ શકો છો તળાઈને કેટલો સરસ એવો થઈ ગયો છે. જો તમારે લાલ કરવા હોય તો તમે લાલ પણ કરી શકો છો. પણ આપણે આ રીતે તળશું એટલે અને તમે ચીપિયાથી પણ આ રીતે ઉઠલાવી શકો છો. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. ફરી પાછા હું તમને 2-3 આ રીતે તળીને બતાવું છું. તો હવે આપણે આ રીતે ઉમેરતા જ જોઈ શકો છો એકદમ પતલા. અને ઉમેરતા જ આપણા તરત જ પતલા થઈ જાય છે અને તળાઈ જાય છે. તો આ રીતે મિત્રો દિવાળી પર એન્જોય કરજો અને બનાવજો. અને આ રીતે મઠિયા બનાવવા ખૂબ જ ઈઝી છે. અને જો તમને મારા મઠિયાની રેસિપી પસંદ આવે તો મને કોમેન્ટ કરીને કહેજો. તો હવે આપણે આ રીતે બધા તળી લેવાના છે. અને હું અહીંયા તમને 4-5 તળીને બતાવું છું. તો તમને જોઈ શકો છો મઠિયા આપણા એકબીજાને ચોંટતા પણ નથી. એકદમ સહેલાઈથી નીકળી જાય છે અને તળવામાં પણ ખૂબ એકદમ ઈઝી છે. તો એકદમ ઝડપી અડધો કલાકમાં તો તમે 500 ગ્રામ મઠિયા તમે એકલા હાથે તમે બનાવી શકશો. અને હવે આપણા મઠિયા બધા તળી લીધા છે. હું તમને બતાવું છું. જોઈ શકો છો કેટલા દેખાવમાં એકદમ સરસ છે. તો હું તમને આ રીતે તોડીને પણ બતાવું છું. એકદમ જ હલકા અને એકદમ પતલા. તો છે ને મિત્રો એકદમ મઠિયા બનાવવા ઘરે એકદમ ઈઝી. તો તમે એકલા હશો તો પણ તમે 1 કિલો મઠિયા તો તમે 1 કલાકની અંદર તમે વણીને ઊભા થઈ જશો એવા મઠિયા બને છે. તો મિત્રો રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો,
લાઈક કરજો અને ચેનલ પર જો નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બનાવજો મિત્રો આ દિવાળી ઉપર પાતરા મઠિયા.